समाजशास्त्र धोरण 11 चैप्टर बीजो समाजशास्त्रना मूलभूत ख्यालों के विभावना मित्रों अपने भाग एक में समाजशास्त्र समाजनी व्याख्या अर्थ ने तेना लक्षणों की चर्चा करी। आज आप भाग बे में सामाजिक समूहों सामाजिक दरजो ने भूमिका ने चर्चा करीशुं। मित्रों सामाजिक समूह एटले शुं? तो कि मानव समाजना उद्भवथी शुरू करी अने हालना वर्तमान समय में आपणे जोईए तो मानवीओ छे हमेशा समूहमां जीवन जीवे छे, कारण के समाज वगर मानवी अधूरो छे। समाज थी दूर एकांतमां रहेनार व्यक्ति सामाजिक मानवी कही शकाय ज नहीं, कारण के मानवी अने प्राणी में कोई फरक ज नहीं रहेतो। एटले मानव समाजनो ज्यारथी उद्भव थयो के अत्यार सुधी ज्यारे मानवी प्राथमिक अवस्था में हतो त्यारे पण शिकारनी प्रवृत्ति समूह में ज करतो। टूंकमां मानवी एकलो के एकांत में रही शके नहीं, ते समूह में ज जीवे, समूह में ज तेनो विकास थाय। जेम के कुटुंब जूथ छे, मित्र जूथ, पड़ोस जूथ, राजकीय के धार्मिक के सामाजिक समूहों में व्यक्ति पोतानी जुदी जुदी जरूरियातोनी पूर्ति माटे आवी सामूहिक भागीदारी करती होय छे। टूंक में पोतानी रोजिंदी प्रवृत्तिओनो संतोष समूह में मेळवो अने ए मानव समाजनी खासियत कही शकाय, कारण के कोई व्यक्ति छे एकली रहे अने तमाम जरूरियातनी परिपूर्ति करी शके नहीं। जेम के शिक्षणनी जरूरियातनी पूर्ति माटे व्यक्तिओ साथे वर्गखंडमां जवू पड़े, एक ज बसना सहप्रवासी साथे मुसाफरी करे, एम विविध प्रकारे छे व्यक्ति जे ते समूहना सभ्य बनी अने विविध प्रवृत्तिओ छे करे छे। अहीं सामूहिक टूंकमां सामाजिक समूह एटले शुं? तो के समान प्रकारना होवानी समानता अने सामूहिक ध्येय के उद्देश्यनी पूर्ति माटे ज्यारे एकबीजा साथे आंतरक्रियामां आवे त्यारे ए व्यक्तिओने समूह कहेवाय। मित्रों अहींया बे बाबत स्पष्ट छे, एक तो समान प्रकारना होवानी समानता अने बीजो सामूहिक ध्येय के एक ज उद्देश्य माटे ज्यां एकबीजा साथे व्यवहार थाय छे, वातचीत थाय छे, लेवड़देवड़ थाय छे, के आंतरक्रियामां आवे छे एवा व्यक्तिओना समूहने सामाजिक समूह कही शकाय, जेमां मित्र जूथ, सगपण वर्ग के समूह, वर्ग समूह, ज्ञाति समूह, मंडळ के धर्मस्थानमां भेगा मळी अने उपासना करता लोकोनो समूह। मित्रों मस्जिदमां नमाज पढ़वा माटे एकठा थयेला लोको पण समान होवानी समानताने साथे सामूहिक ध्येयनी पूर्ति, एक ज उद्देश्यनी पूर्ति माटे नमाज पढ़वो एनो ध्येय छे, उद्देश्य छे अने ए परिपૂર્ણ કરવા માટે એકબીજા સાથે આંતરક્રિયામાં આવે છે। ત્યાર પછી સામાજિક સમૂહના લક્ષણો, જેમાં બે કે તેથી વધારે વ્યક્તિઓ હોય છે એ જૂથનું અનિવાર્ય લક્ષણ ગણાવી શકાય। મિત્રો એક વ્યક્તિનું જૂથ ન કહેવાય, જૂથમાં વધુમાં વધુ કેટલી વ્યક્તિઓ હોય તેની પણ કોઈ મર્યાદા હોતી નથી। એટલે મિત્ર જૂથ, રમત જૂથ કે જેમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ હોય, પતિ પત્નીના જૂથને પણ જૂથ કહેવાય, કારણ કે ઓછામાં ઓછી બે વ્યક્તિઓ હોવી જરૂરી છે। બીજું લક્ષણ છે સમાન હોવાની સભાનતા। દરેક સામાજિક સમૂહના સભ્યો છે સમાન હોવાની લાગણી ધરાવે છે, સમૂહના અન્ય સભ્યોને પોતાના અને સમૂહની બહારના લોકોને પરાયા ગણે છે। દાખલા તરીકે સમાન જ્ઞાતિના હોય, ધર્મ કે કોમના સભ્યો હોય એમાં આ સભાનતા જોવા મળે। ત્રીજું લક્ષણ છે સામૂહિક પ્રકારનો ઉદ્દેશ કે હેતુ। જૂથના સભ્યોનો ઉદ્દેશ અથવા હેતુ સમાન હોય
જૂથના સભ્યો સમાન હેતુ સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરે છે. દાખલા તરીકે પ્રેષક સમૂહ અથવા તો વર્ગમાં ભણતા વિદ્યાર્થીઓનું જૂથ જે સામૂહિક ઉદ્દેશ માટે એકઠા થયેલા હોય છે. ચોથું લક્ષણ છે સામાજિક આંતરક્રિયા. કોઈપણ જૂથ કે સમૂહના સભ્યો છે એના વચ્ચે આંતરક્રિયા થવી જરૂરી છે અને એ સભ્યો વચ્ચે સભાનતાપૂર્વકના પરસ્પરાવલંબી સંબંધો પણ હોય છે. જૂથમાં આંતરક્રિયા છે સહકારના પાયા પર રચાયેલી હોય. દાખલા તરીકે સાક્ષરતા અભિયાન રેલીમાં સૂત્રો પોકારતી વ્યક્તિઓ છે, સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતા લોકો છે, જેમાં પરસ્પર સહકારની ભાવના સાથે આંતરક્રિયા થતી હોય છે. ત્યાર પછી સામાજિક સમૂહના લક્ષણો બાદ આપણે માનવ સમાજ અનેક સમૂહનો બનેલો છે અને માનવીના સમાજ જીવનનું ઘડતર કે સહજીવનનું ક્ષેત્ર પણ સમૂહો જ નક્કી કરે છે. એટલે સમાજને નીચે મુજબના ત્રણ સમૂહોમાં વહેંચી શકાય, મંડળ, વર્ગ અને જ્ઞાતિ. એમાં સૌપ્રથમ છે મંડળ. મિત્રો, મંડળ એક સામાજિક સમૂહ છે જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીત પ્રમાણે એકબીજા સાથે આંતરક્રિયા કરે છે. મિત્રો, અહીંયા જે તે સમૂહના મંડળના ધોરણો પ્રમાણે આંતરક્રિયા જુદી જુદી હોઈ શકે અને એ દરેક મંડળમાં સભ્ય બનનાર વ્યક્તિઓના દરજ્જા અને ભૂમિકા છે નક્કી કરવામાં આવતા હોય છે. અને દરજ્જો જે વ્યક્તિનું સામાજિક સ્થાન સૂચવે છે અને એની સાથે સાથે દાખલા તરીકે કામદાર મંડળ છે, યુવક મંડળ, મહિલા મંડળ છે, વેપારી મંડળ, શિક્ષક મંડળ, ખેડૂત મંડળ અને વિદ્યાર્થીઓનું મંડળ પણ હોઈ શકે, જેમાં સભ્યોની વચ્ચે આંતરક્રિયાની સાથે સાથે દરેકના દરજ્જા અને ભૂમિકાઓ પણ નક્કી હોય છે. ત્યાર પછી છે વર્ગ. સમાજમાં આર્થિક પરિસ્થિતિને આધારે અહીંયા આપણે આર્થિક રીતે ત્રણ વર્ગોની ચર્ચા કરવાના છીએ. ત્રણ જુદા જુદા વિભાગમાં વહેંચાયેલો છે, જેમ કે ઉચ્ચ વર્ગ એટલે કે શ્રીમંત વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. મિત્રો, જટિલ સમાજની અંદર જ્યારે માનવી પ્રાથમિક અવસ્થામાં હતો ત્યારે આવી કોઈ આર્થિક સાધનોની માલિકીના કોઈ વર્ગો નહોતા, પરંતુ સમાજમાં જેમ જેમ જટિલતા આવી, વિસ્તૃત થયો, તેમ સામંતો અને ગુલામો, વ્યાવસાયિક જૂથો અને ઔદ્યોગિક સમાજની અંદર પણ તમે જુઓ છો કે મૂડીપતિ અને શ્રમજીવીના વર્ગો છે ઉદ્ભવ્યા. અહીંયા સમાજની રચના અને કાર્યમાં પરિવર્તન આવતું જાય છે અને એની સાથે વર્ગોના સ્વરૂપમાં પણ પરિવર્તન આવ્યું છે. મિત્રો, સામાજિક વર્ગોના સંદર્ભમાં કાર્લ માર્ક્સનો ખ્યાલ, વર્ગનો સિદ્ધાંત જાણીતો છે, ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે. સામાજિક વર્ગના સંદર્ભમાં કાર્લ માર્ક્સનો સિદ્ધાંત જાણીતો છે અને તેમણે બે વર્ગો દર્શાવ્યા છે, જેમાં ઉત્પાદનના સાધનોની માલિકી ધરાવતો વર્ગ એટલે કે જમીનની માલિકી ધરાવતા જમીનદારો કે કારખાનાના માલિકો, અને બીજો છે પોતાનો શ્રમ વેચીને કે શ્રમ ભાડે આપીને મજૂરી કરતા શ્રમજીવીઓ, એટલે કે જેમની પાસે જમીન નથી એવા ખેતમજૂરો કે કારખાનામાં કામ કરતા મજૂરો. મિત્રો, મેક્સ વેબર પણ સામાજિક વર્ગને દરજ્જા સમૂહ કહે છે. એમણે પણ પ્રત્યેક આર્થિક વર્ગ છે એક દરજ્જા સમૂહ છે એટલે કે સમાન દરજ્જાઓ ધરાવતી વ્યક્તિઓ ભેગી મળી અને આવા વર્ગની રચના કરતી હોય છે, કારણ કે સમાજના લોકો ભિન્ન ભિન્ન પ્રવૃત્તિ કરતા હોય છે અને એ તેથી તેમના જુદા જુદા દરજ્જાઓ પણ નક્કી થતા હોય છે. તેમણે ત્રણ વર્ગની વાત કરી, શ્રીમંત, મધ્યમ અને ગરીબ વર્ગ, જેમાં
सरकारी कर्मचारी, शिक्षक, अध्यापक, बैंक कर्मचारी, नानो व्यवसाय करनार व्यक्तिओ, जेमा मध्यम वर्गनो समान आर्थिक दरज्जो आ बधा धरावता होवाथी तेमनी जीवनशैली पण समान प्रकारनी होय छे। त्यार पछी छे ज्ञाति। वैश्विक कक्षाए ज्ञाति समूहो छे, मात्र भारतमां ने ખાસ કરીને હિન્દુ ધર્મમાં વધારે જોવા મળે છે। ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે, રિઝલેના મત મુજબ ભારતમાં આજે 3000 કરતાં પણ વધુ મુખ્ય જ્ઞાતિઓ છે, અને એમએન શ્રીનિવાસના મતે, ટૂંકા પ્રશ્નમાં છે, જ્ઞાતિઓ છે હિન્દુ સમાજની વર્ણ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે, એટલે કે 4 વર્ણો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, જેના પરથી જ્ઞાતિ વ્યવસ્થા ઉતરી આવી। મિત્રો, પ્રત્યેક જ્ઞાતિના સામાજિક વ્યવહારો, લગ્ન, સગાઈ સંબંધો, ખાનપાનની રીતો વિશિષ્ટ હોય છે। મારા કે તમારા સમાજમાં કે આપણા સમાજમાં આપણે ડોક્યું કરીએ તો ચોક્કસ આ બધા વ્યવહારો કે સંબંધો કે ખાનપાનની રીતો કે રહેણીકરણીનો આપણને ખ્યાલ આવતો હોય છે। મિત્રો, હિન્દુઓમાં છે પ્રત્યેક વ્યક્તિને જન્મતાની સાથે જ જ્ઞાતિનું સભ્યપદ આપોઆપ મળે છે, અને તે આધારે આ બધા વ્યવહારો છે ગોઠવાતા હોય છે। દરેક જ્ઞાતિ સમૂહને પોતાના આગવા વ્યવસાયો હોય છે। આજે પણ કેટલીક જ્ઞાતિઓ છે પોતાના પરંપરાગત વ્યવસાયો કરે છે, અને જ્ઞાતિ આધારિત આવો કોટિક્રમ છે જોવા મળતો હોય છે। મિત્રો, ઉચ્ચ જ્ઞાતિ, મધ્યમ કે નિમ્ન જ્ઞાતિ આવો કોટિક્રમની સાથે હિન્દુ ધર્મ જ્યાં પ્રચલિત છે તેવા દેશમાં આવા જ્ઞાતિ સમૂહો પણ છે, અને વર્તમાન સમયની અંદર ધીમે ધીમે આ જ્ઞાતિનું પરંપરાગત સ્વરૂપ છે બદલાતું જાય છે। ત્યાર પછી મહત્ત્વના પ્રશ્ન તરફ આવશું આપણે, જેમાં સામાજિક દરજ્જો અને ભૂમિકા, સ્ટેટસ અને રોલ। દરેક વ્યક્તિ આ બંને સ્ટેટસની સાથે રોલ પણ, ભૂમિકા પણ ભજવે છે। મિત્રો, વર્તમાન જટિલ સમાજની અંદર જ્યારે લોકો વચ્ચે મોટાભાગની આંતરક્રિયાઓ વ્યક્તિના દરજ્જાને ધ્યાનમાં રાખીને થતી હોય છે, મમ્મીનો દરજ્જો, પપ્પાનો દરજ્જો, ઘરમાં વડીલો હોય તો દાદા દાદીનો દરજ્જો, શાળાએ આવો છો તો શિક્ષક કે વિદ્યાર્થી તરીકેનો દરજ્જો, દરેકના દરજ્જા જુદા, અને એ દરજ્જા પ્રમાણે પોતાનો વર્તન વ્યવહાર કરતા હોય છે। શાળા કે કોલેજમાં પ્રવેશ મેળવનાર વ્યક્તિ વિદ્યાર્થી હોય, શિક્ષક કે અધ્યાપક તરીકે આંતરક્રિયા કરે છે, અને એ આંતરક્રિયા વ્યક્તિના દરજ્જાને અનુરૂપ થતી હોય છે। હવે આપણે તેનો અર્થ અને વ્યાખ્યા જોઈએ। સામાજિક દરજ્જો એટલે શું? સામાજિક દરજ્જો એટલે એક ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું સામાજિક સ્થાન। મિત્રો, સામાજિક દરજ્જો છે વ્યક્તિને અન્ય વ્યક્તિઓ સાથેના સંબંધમાં કઈ રીતે વર્તવું તે દર્શાવે છે। સમાજમાં કોઈ પણ પ્રકારના સમૂહો હોય, મંડળો હોય, વર્ગ કે જ્ઞાતિમાં વ્યક્તિ કોઈને કોઈ પ્રકારનો દરજ્જો ધરાવે છે। તમે વિદ્યાર્થી છો તો તમારો વિદ્યાર્થી તરીકેનો દરજ્જો, પણ ભૂમિકા શું થાય? તો કે શિક્ષણ પ્રાપ્ત કરવું। ઘરે એક સંતાન તરીકેનો દરજ્જો છે તો ભૂમિકા બદલાય છે। દરજ્જાને અનુરૂપ વ્યક્તિએ ભૂમિકા પણ ભજવવાની હોય છે તેવી અપેક્ષા જે તે સમૂહના સભ્યો છે આપણી પાસે રાખતા હોય છે। ટૂંકમાં આ અર્થમાં દરજ્જો વ્યક્તિની સ્થિત્યાત્મક પરિસ્થિતિનો ઉલ્લેખ કરે છે। ટૂંકા પ્રશ્નમાં MCQમાં છે, વ્યક્તિની દરજ્જો એટલે શું? તો કે વ્યક્તિ કઈ સ્થિતિમાં છે, એની ભૂમિકા શું છે, આ પરિસ્થિતિમાં વ્યક્તિ જે વર્તન કરે તે એની ભૂમિકા એટલે કે રોલ છે। વ્યક્તિ ઉપરાંત સમૂહને પણ ચોક્કસ સ્થાન કે દરજ્જા હોય છે, અને પ્રત્યેક દરજ્જા સાથેના તેના કાર્યો, અધિકારો, ફરજો કે સમૂહના ધોરણો દ્વારા નક્કી થતા હોય છે। મિત્રો, ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે, સામાજિક ભૂમિકા એ દરજ્જાનું વર્તનલક્ષી પાસું હોય છે। ભૂમિકા એ શું છે? તો કે જેવો દરજ્જો એ પ્રમાણે તેનું વર્તન, એટલે દરજ્જાનું વર્તનલક્ષી પાસું એ તેમની ભૂમિકા। દાખલા તરીકે ડૉક્ટરનો દરજ્જો
ડોક્ટર એનો દરજ્જો છે તો એની સાથે દર્દીના રોગનું નિદાન કરી તેની સારવાર કરવી એ એની ભૂમિકા છે. એ તે દરજ્જોની ભૂમિકા છે. એક સિક્કાની બે બાજુ છે, એકબીજા સાથે હંમેશા સંકળાયેલા હોય છે. મિત્રો, પ્રત્યેક દરજ્જાની સાથે સાથે ઓછે વત્તે અંશે સત્તા પણ સંકળાયેલી છે. જેમ કે શાળાના આચાર્યનો દરજ્જો મેળવનાર વ્યક્તિ પાસે અનેક સત્તાઓ હોય અને તેનો સત્તાઓ અને અમલ કરવાની રીતો પણ હોય, અને જ્યારે શાળાના ચોકીદાર કે પટાવાળા પાસે વિશેષ સત્તાઓ હોતી નથી. ટૂંકા પ્રશ્નની સાથે બબે માર્ક, એક માર્ક અને ત્રણ માર્કનો પ્રશ્ન પૂછાય છે. પ્રાપ્ત કરવાની, દરજ્જાને પ્રાપ્ત કરવાની રીતના આધારે બે પ્રકાર છે, જેમાં અર્પિત દરજ્જો અને પ્રાપ્ત દરજ્જો. મિત્રો, જ્ઞાતિ કે ધર્મનું સભ્યપદ, પુરુષ કે સ્ત્રી તરીકે જન્મ લેવો તો અર્પિત દરજ્જો છે, જે જન્મની સાથે જ આપણને મળે છે. જ્યારે પ્રાપ્ત દરજ્જો એટલે શું? તો કે વ્યક્તિ સ્વ મહેનતથી પોતાના કૌશલ્યને જે કેળવે છે એ પ્રાપ્ત દરજ્જો છે, એટલે કે એને મેળવેલો દરજ્જો છે. દાખલા તરીકે શિક્ષક, મેનેજર, મંડળના પ્રમુખ, સરપંચ, આ એનો પ્રાપ્ત દરજ્જો કહી શકાય. હવે આપણે અર્પિત દરજ્જો કોને કહેવાય એની વ્યાખ્યા સાથે આપણે એ પોઈન્ટને જોશું. અર્પિત દરજ્જો એટલે શું? તો કે સમાજમાં વ્યક્તિને જન્મથી મળતા દરજ્જાને અર્પિત દરજ્જો કહેવાય. મિત્રો, આવા દરજ્જાઓની પ્રાપ્તિ વ્યક્તિની પસંદગી કે ઈચ્છાઓ પર આધારિત નથી. કયા કુટુંબમાં જન્મ લેવો, કઈ જ્ઞાતિમાં જન્મવું, કયા ધર્મમાં જન્મવું, આવું વ્યક્તિના હાથમાં હોતું નથી, પસંદગી હોતી નથી. સ્ત્રી કે પુરુષ તરીકે જન્મ લેવો, જેમ કે જન્મથી મળતો દરજ્જો સ્ત્રી કે પુરુષ, વ્યક્તિ જે દેશ, જે કુટુંબ, જ્ઞાતિ કે ધર્મમાં જન્મે તેનો એ દરજ્જો છે, આપોઆપ જન્મતાની સાથે જ મળી જાય છે. કેટલાક સમૂહોમાં, સમૂહના વડાનો કે ભૂતકાળના ગ્રામીણ સમાજમાં પણ મુખીનો દરજ્જો વંશ પરંપરાગત રીતે આપોઆપ મળતો, એટલે જન્મ કે વંશ પરંપરાગત રીતે જે દરજ્જાઓ સમાજ દ્વારા આપવામાં આવે તેને અર્પિત દરજ્જો કહેવાય. ત્યાર પછી બીજો પ્રકાર છે પ્રાપ્ત દરજ્જો. એટલે શું? વ્યક્તિની પસંદગી, ઈચ્છા, આવડત, શિક્ષણ અને તાલીમ દ્વારા સમાજમાં જે સ્થાન મળે તેને પ્રાપ્ત દરજ્જો કહેવાય. મિત્રો, પ્રાપ્ત દરજ્જો મેળવવા વ્યક્તિએ સ્વપ્રયત્નો કરવા પડે. જેમ કે આવડત, શિક્ષણ, તાલીમ દ્વારા કોઈપણ વ્યક્તિ શિક્ષક, અધ્યાપક, ડૉક્ટર, મેનેજર, વકીલ વગેરેનો દરજ્જો, એ સિવાયના ઘણા બધા વ્યવસાયો પણ છે જેનો દરજ્જો એ મેળવી શકે છે. પ્રાપ્ત દરજ્જામાં સ્પર્ધાની પ્રક્રિયા દ્વારા વ્યક્તિ વધારે ગતિશીલ બને છે. જેમ કે ભારતની લોકસભાના પ્રથમ મહિલા સ્પીકર મીરા કુમાર, જે સમાજના એવા સમૂહમાંથી આવ્યા હતા જે સમાન તકોથી વંચિત હોવા છતાં પણ પોતાના ઉચ્ચ શિક્ષણ અને તાલીમ દ્વારા સ્પીકરનો દરજ્જો મેળવી શક્યા હતા. મિત્રો, મોટાભાગના સમાજોમાં અર્પિત અને પ્રાપ્ત એમ બંને પ્રકારના દરજ્જાઓ છે જોવા મળે છે. અહીંયા આ પ્રશ્ન પૂરો થાય છે. હવે આપણે સામાજિક ધોરણોની ચર્ચા આવતા વિડીયોમાં કરશું.